આપણે શૂટ કરીએ છીએ બાલીનો વિડીયો છે. બાલીમાં નુસાડુઆમાં કોટ મેરિયોટ હોટેલ. કોટ મેરિયોટની હોટલ એક્ઝેક્ટ સામે છે અયોધ્યા હોટેલ. અયોધ્યા હોટેલ પણ બહુ જ મોટી છે, પણ કોટ મેરિયોટનો બહારનો એન્ટ્રન્સ આવી રીતના છે. અહીંયાથી કોટ મેરિયોટ હોટેલ જો ચાલુ થાય છે. એકદમ જ મોટામાં મોટી હોટેલ છે, પણ હોટલની સર્વિસ બહુ જ સરસ છે. પિકિંગ પોઈન્ટ આ ગાડી તમે જે જુઓ છો એ ગાડી તમને બીચ ઉપર લઈ જાય, બીચ ઉપરથી લઈ આવે, બધી સર્વિસ એમાં ઇન્ક્લુડ. આ બધા બાલિનીઝ ગ્રુપ છે અને આ બધા બાલિનીઝ એ લોકો આપણને વેલકમ કરે. એ લોકોનું કોસ્ચ્યુમ આ પ્રમાણે છે, પહેરેલા હોય બાલિનીઝમાં. સે હેલો, વેલકમ, કમ કમ કમ. બહુ નાઇસ પીપલ હોય છે બધા. અને આ એ લોકોનું એન્ટ્રન્સમાં આ પ્રમાણે પિકિંગ પોઈન્ટનું બધું વધારે પડતું રામાયણ અને મહાભારતને લાગતું વળગતું છે. વગાડવા માટે એક માણસ હોય, એમાંની એક એક્ટિવિટી આ પણ છે, બાલિનીઝ મ્યુઝિક. સરસ મજાનો વ્યૂ છે, પાણી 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 બધી બાજુ એ લોકોએ ડેકોરેટ કર્યું છે પાણીથી. હોટેલનું ડેકોરેશન આગળનું પણ બહુ જ સરસ. એટલી મોટી હોટલ હોય કે ગમે એ નાનામાં નાની જગ્યા હોય કે ઘર હોય, બધે બાલિનીઝ પીપલ ઓફર કરે ભગવાનને આ પ્રમાણે. આ બહુ મેઇન વસ્તુ છે કે એ લોકો બધું ઓફર કરતા હોય છે અને ખાવાની વસ્તુ બધી રાખે, જોડે સિગરેટ પણ રાખે, ઓફર કરે ભગવાનને. આ છે એનો બધા રૂમ્સ. આ રૂમ્સની માણસો એટલા હમ્બલ, જ્યાં મળશે ત્યાં નમસ્તે કરશે. આ મારો ફ્રેન્ડ થઈ ગયો છે, હમ્બલ, સ્વીટ, વેરી વેરી સ્વીટ. હોટલનો એક આ ભાગ પણ છે જેની અંદર તમે જોઈ શકો કે બ્રેકફાસ્ટ રાખેલું છે. જે બધી મિટિંગ્સ ને બધું થતું હોય એ લોકો માટેનો આખો એક ભાગ અલગ, એ આખો એક ભાગ અલગ છે. ને આ એક હોટલનો ભાગ છે. આ બ્રેકફાસ્ટ ટેબલ છે. જો તમને અંદર બ્રેકફાસ્ટ લેવું હોય તો અંદર પણ તમે બ્રેકફાસ્ટ લઈ શકો. અને બ્રેકફાસ્ટની સર્વિસ બધી બાજુ 3 થી 4 જગ્યાએ મળે છે. આ બ્રેકફાસ્ટ ટેબલનું છે અંદરથી. હેલો, અંદર પણ તમને સેમ બ્રેકફાસ્ટમાં બધું જ મળે. આ છે હોટલનું એન્ટ્રન્સ. આ છે હોટલનું રિસેપ્શન ને વેઇટિંગ એરિયા. આ જે છે બાલિનીઝ ડાન્સ. આ ડાન્સની અંદર એ લોકો સમજાવે છે ખરાબ વસ્તુની સામેની સારાની જીત. એટલે કે જૂના જમાનામાં જે ખરાબ ફાઇટ થઈ ગઈ ને એમાં જે સારાની જીત થઈ, એ રામાયણના રામા. આ જે તમે જુઓ છો એ એન્ટ્રન્સનું આખું, એન્ટ્રન્સ તો નહીં પણ રિસેપ્શનની જગ્યા છે. આખી રિસેપ્શનની જગ્યામાં ડેકોર કરેલી જગ્યા, બેસવાનું, સૂવાનું. બર્ડ્સના અવાજ ભારતની માફક જ. એક એક જગ્યામાં બધા શો પીસીસ બહુ જ સરસ લગાડેલા છે, એટલે વ્યૂ પોઝિટિવ. આવી ગયો આખો બ્રેકફાસ્ટનો એરિયા જે આપણે પહેલા વિડીયોમાં કવર કરેલો છે. ફૂલ બ્રેકફાસ્ટ એરિયા. હવે ક્લોઝિંગ ટાઈમ. અંદર, બહાર, આઉટસાઇડ, બીચ ઉપર બધે તમે બ્રેકફાસ્ટ લઈ શકો. બ્રેકફાસ્ટ, લંચ, ડિનર બધી જ ફેસિલિટી હોય છે. આ એના બધા સ્ટાફ. આ છે આખો સ્વિમિંગ પુલ. આ સ્વિમિંગ પુલ જાય છે દૂર દૂર દૂર, જ્યાં સુધી તમારી નજર પડે. કારણ કે લેઝી સ્વિમિંગનું પણ છે, લેઝી રિવર. લીલુંછમ, લીલી જગ્યા. આ છે હોટેલના રૂમ્સ. આ છે હોટેલ. આ છે પાણી પાણી પાણી. આપણો હોટલનો રૂમ આ પ્રમાણે છે. એટલે મેરિયોટના હોટલના રૂમ આ પ્રમાણે ગોઠવેલા છે, એકદમ સરસ રીતના. બેડ ને બધું મોટી સાઇઝીસમાં છે, ખુરશી છે, તૈયાર થવા માટેનું ટીવી માટેનો પ્રોગ્રામ છે. બધી એક્ટિવિટીઝ એ લોકોની બહુ જ હોય છે. પ્લસ છે હા વેલકમ, બહુ સરસ મજાનું વેલકમ કર્યું છે લોકોએ. તો વેલકમ બી છે. અને બાથરૂમ,
ટોયલેટ બાથરૂમની જગ્યા તમે જુઓ. ટોયલેટ બાથરૂમમાં આ પ્રમાણેની સગવડ છે. મિરરમાં હું પણ તમને દેખાઈશ. સ્વિમિંગ પુલ છે અને બ્રેકફાસ્ટ, લંચ, ડિનર માટેની જગ્યા છે. એટલે ખાવા પીવાની જગ્યા પણ છે અને વચમાં આખું મોટું બહુ જબરજસ્ત મોટું સ્વિમિંગ પુલ છે. ઘણી બધી એક્ટિવિટીઝ છે એટલે બધાને મજા જ આવે ફેમિલી લઈને આવ્યા હોય તો. એ જગ્યા બહુ સારી છે, રહેવાનું બહુ સારું છે, ખાવાનું નંબર 1 એ બહુ જ સરસ ફેન્ટાસ્ટિક ખાવાનું હતું. એટલે ખાવાનું બી બહુ જ ફાઇન છે.